પણ માળી, તમોને ખોટા પાડવા તમારા બાનાધારી ભુવાને જગતના ચોકમાં બોલાવી અને ઉકળેલા તાવામાં. અરે મારા કાનિયા, આટલી વાતમાં મૂંઝાઈ ગયો? તને મારી વાતમાં ભરોસો નથી? દીકરા, તારી દેવી મેલડી ઉપર તને ભરોસો ભાંગી ગયો? મારા ભુવા, મારા ઉપર ભરોસો રાખ મારા કાનિયા. ના માં, તમે તો મારા આધાર છો. તમારા ભરોસે લોકોના દુખડા હું ભાંગું છું અને બાદશાહ એને ધતિંગ માને છે. જેટલા પારખા લેવા હોય એટલા લેવા દે બાદશાહને. તું તારે જા દીકરા, જગતના ચોકમાં હું તારી દેવી મેલડી તારી ભેળે છું. પછી તારે કોની બીક મારા કાનિયા? પણ માં તું સાંભળી લે મેલડીનો કોલ. માં, મારી દેવી, મારી મેલડી માં. દીકરા, તારી ભેળે પળે પળે છું. તું ગામની બહાર નીકળીશ તઈ તને ડોસી સ્વરૂપે દર્શન આપીશ ને ધોળકામાં જગતના ચોકમાં તું મારા તાવા પીજે. હું ઉકળતી કળાઈમાં તને દર્શન આપું તો માનજે કે કાનિયા જોગીની મેલડી બોલી હતી. બસ માવડી, તું મારી રક્ષાયું કરે જ છે. હવે તારા છોરોડાને કોની બીક હે? મારી મેલડી દેવી, તારી અમી દ્રષ્ટિને રખોપા હોય ને તો એક તો શું, આવા દહ તાવા પી જાઓ ને બાદશાહને ખબર પાડી દઉં એટલે કોઈ દી મારી દેવી મેલડીનો ચાળો ન કરે કોઈ દી પારખા. દીકરા, બાદશાહે મારા બાનાધારી ભુવા ઉપર કલંક મૂક્યું છે. બાદશાહનું અભિમાન ઓગાળી દઈશું. એને મેલડી પર શંકા કરી છે. હવે જો મેલડીનો હાકોટો બાદશાહને ધૂળ ચાટતો ન કરી દઉં તો હું મેલડી નહીં. જય મારી મેલડી માં, જય હો મારી દેવી મેલડી, તમારો જય હો. તથાસ્તુ.